અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના માથાસુલિયા ગામ ખાતે નિર્માણ થનાર જલારામ મંદિરના લાભાર્થે લોક ડાયરાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું। જલારામ બાપા સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત લોક ડાયરાના કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ લોક સાહિત્યના કલાકાર માયાભાઈ આહિર તથા ગાયિકા સાંતવની ત્રિવેદી, યોગિતા પટેલ તથા સાહિત્યકાર અનુભા ગઢવીએ પોતાની આગવી શૈલીમાં લોકગીતો રજૂ કરી શ્રોતાઓને ડોલાવ્યા હતા। ત્યારે શ્રોતાઓએ પણ આ લોક ડાયરામાં મંદિરના નિર્માણ માટે રૂપિયાનો વરસાદ વરસાવ્યો હતો। એક સરસ મજાનો કાર્યક્રમ એટલે જલારામ બાપાના મંદિરનું એક નવું નિર્માણ થવા જઈ રહ્યું છે। અતિ સુંદર અને અતિ ભવ્ય મંદિર બનાવવાની અહીં આયોજક મિત્રો અને જલારામ બાપાના જે હૃદયમાં રાખીને જે મિત્રો બેઠા છે એ જલારામ બાપાનું એક મંદિર અહીંયા બનાવવા માગે છે અને તેમજ ભોજન અને ભજન, કારણ કે આપણી ભૂમિ છે ભજન અને ભોજનની છે। આ ભૂમિ સંતોની છે, આ ભૂમિ ત્યાગની છે, આ ભૂમિ રામની છે, આ ભૂમિ કૃષ્ણની છે અને આ ભૂમિ જે અજન્મ મહાદેવ છે એની ભૂમિ છે। એટલે આ શિવ અને શક્તિની ભૂમિ છે। એટલે સંતોની જે કાંઈ આપણા ઉપર કૃપા છે એ કૃપાને સાથે રાખીને ચાલનારો આ દેશ છે અને આવું કાર્ય જ્યારે મોડાસાને આંગણે થયેલું છે એટલે એ કાર્યક્રમમાં આજે હું આવ્યો છું એનો મને ખૂબ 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 રાજીપો છે। અને ભગવાન રાઘવેન્દ્ર સરકારનો ગઈકાલે જ રામનવમી ભવ્ય અને દિવ્ય ઉત્સવ, આનાથી ઉજળો ઉત્સવ આપણા માટે ન હોઈ શકે। આ ભારત છે એ ઉત્સવનો દેશ છે। મેં કીધું ને કે જ્યાં સંતોની અને આવા મહાપુરુષોની આપણા ઉપર કૃપા હોય અને જે ભૂમિ ઉપર અવધપતિ રામ જન્મ હોય, જ્યાં ભય પ્રગટ કૃપાલા દીનદયાલા કૌશલ્યા હિતકારી, જે માનું હિત કરવા માટે શબ્દ પુરુષદાજી કૌશલ્યા હિતકારી એટલે સમગ્ર ભારતની સમગ્ર વિશ્વની માતાઓને હિત કરનારું। માનું હિત ક્યારે થાય કે જેનો દીકરો ધર્મને સાથે રહીને ચાલે એ વિચારથી આ રાષ્ટ્ર આખું ચાલે છે। અને ગઈકાલે જ ભગવાન રાઘવેન્દ્ર સરકારનો જન્મ ઉત્સવ આપણી રામનવમી ગઈકાલે જ ગઈ છે અને એ પછી આજે દસમને દાડે આજનો આ રૂડો કાર્યક્રમ છે। અને એ પણ મને સમાચાર મળ્યા કે હિંમતનગરમાં કંઈક ઘટના બની છે। હું આ તકે એટલું જ કહેવા માગીશ કે શાંતિ રાખવી, આપણે આપણા મંદિરો બનાવીએ, આપણામાં ધ્યાન દઈએ અને હા ચોક્કસ આ ધર્મનું કોઈ અહિત કરે એ વિધર્મીઓની સામે ઊભું થવા માટે ભગવાન રામે પણ હાથમાં ધનુષ બાણ લીધા છે અને ભગવાન કૃષ્ણએ પણ હાથમાં સુદર્શન ચક્ર લીધું છે। પણ સમય શાંતિનો છે, દરેક વ્યક્તિઓ શાંતિ રાખે, પરસ્પર ભાવ રાખીને કોઈ સરકારશ્રીના નિયમોને અથવા તો અધિકારીશ્રીઓને કાંઈ આપણા વિશે ચિંતા થાય એવું કાર્ય આપણે ન કરીએ અને બધા સાથે મળીને શાંતિનો સંદેશ લઈ ભગવાન રામે અનેકવાર શાંતિનો સંદેશ મોકલ્યો છે। પણ એના આદર્શથી ભગવાન છે એ મર્યાદા પુરુષોત્તમ છે અને એ મર્યાદામાં આપણે આપણું કાર્ય કરીએ અને સમગ્ર જગત શાંતિ રાખે અને ભગવાનનું ભજન કરે એટલે આપ બધાને પ્રાર્થના કરું છું।